હેલો દોસ્તો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં। તો આજના વિડીયોમાં આપણે એવી ખાસ માહિતી આપવાના છીએ કે આપણે જ્યારે કોઈ પણ વ્યક્તિને વોટ્સઅપ નંબર લઈએ છીએ અથવા તો તે વ્યક્તિને આપણે એકવાર મેસેજ કરવાનો હોય છે, પરંતુ તેના માટે આપણે તેનો નંબર વોટ્સઅપમાં આપણા મોબાઈલમાં સેવ કરવો પડે છે કોન્ટેક્ટ લિસ્ટમાં। પરંતુ આ વિડીયોમાં હું તમને એવી માહિતી આપીશ કે એવી ટ્રિક્સ શીખવાડીશ જેના દ્વારા તમે કોઈ પણ વ્યક્તિનો મોબાઈલ નંબર તમારા ફોનમાં સેવ કર્યા વગર તેને ડાયરેક્ટલી મેસેજ કરી શકો છો। અને તેમાં તમારે કોઈ પણ મોબાઈલ નંબર તમારા ફોનમાં સેવ કરવાની પણ જરૂર નહીં પડે અને તમારે તમારા વોટ્સઅપ એપ્લિકેશનમાં પણ જવાની નહીં જરૂર પડે, તમે તેને ડાયરેક્ટલી મેસેજ કરી શકશો। તો જો આ ટ્રીક તમે શીખવા માંગતા હોય તો વિડીયોના લાસ્ટ સુધી જોતા રહેજો। તો તમે કોઈ પણ વ્યક્તિને જો તેનો નંબર સેવ કર્યા વગર મેસેજ કરવા માંગો છો તો સૌથી પહેલાં તમે તમારા ફોનમાં જે પણ તમે બ્રાઉઝર યુઝ કરતા હોય તે ઓપન કરો। ઓપન કર્યા પછી જે તમે નીચે જે સ્ક્રીનમાં જોઈ શકો છો તે ટાઈપ કરો wa.me/91। પછી જે પણ વ્યક્તિને તમે જે મેસેજ કરવા માંગતા હોય તેનો મોબાઈલ નંબર આમાં એડ કરી દો। અને આ જો યાદ રાખવાની જો સરળ રીતની આપણે વાત કરીએ તો વોટ્સઅપનો VAWA પછી .me એટલે આપણે જે મેસેજ કરવાનો છે .me/91 મતલબ કે આપણે ઇન્ડિયાનો જે કોડ છે તે કોડ નાખી દેવાનો। પછી પાછળ તમે જે વ્યક્તિને મેસેજ કરવા માંગતા હોય તો તેનો મોબાઈલ નંબર નાખીને સર્ચ કરી દો। તો સર્ચ કરવાની સાથે તમારી સામે આવી યુઝર મેન્યુઅલ આવી જશે। પછી નીચે ચેટ પર જાઓ અને અહીંથી ડાયરેક્ટલી તમે જે પણ મેસેજ કરવા માંગતા હોય તે મેસેજ કરી શકો છો। અને આમાં તમને ઘણી બધી લેંગ્વેજનું પણ ઓપ્શન મળી જશે। તમે જોઈ શકો છો કે લગભગ ઇન્ડિયાની આપણે જેટલી લેંગ્વેજનો ઉપયોગ થાય છે તે બધી જ લેંગ્વેજ આમાં અત્યારે અવેલેબલ છે અને તમે કોઈ પણ લેંગ્વેજ આમાં ચેન્જ પણ કરી શકો છો। અને દુનિયાની પણ બીજી બધી લેંગ્વેજો છે, પરંતુ આપણે તો ઇન્ડિયાની જ વાત કરશું। તો આમાં હિન્દી, મરાઠી, તો તમે જે પણ ભાષા યુઝ કરવા માંગતા હોય, જે તમારી ભાષા હોય તે તમે એમાં યુઝ કરી શકો છો અને તેમાં તમે ચેન્જીસ પણ કરી શકો છો। તો હવે તમે પણ કોઈ પણ વ્યક્તિનો નંબર તમારા ફોનમાં સેવ કર્યા વગર ડાયરેક્ટલી તેને મેસેજ કરી શકો છો અને એના માટે તમારે વોટ્સઅપ એપ્લિકેશનમાં પણ નહીં જવું પડે। તો બસ આટલી માહિતી સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું। જો આ વિડીયોના માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને માહિતી તમારા ફ્રેન્ડને બધા સુધી પહોંચાડવા માટે વિડીયોને પણ જરૂર શેર કરજો। અને ચેનલ પર તમને આવા નોલેજેબલની ન્યૂઝ રિલેટેડ વિડીયો મળતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા।